બનાસકાંઠા જિલ્લાની ધાનેરા નગરપાલિકા હંમેશા વિવાદોમાં રહી છે. ખાસ કરીને નગરપાલિકાના પ્રમુખની ખુરશી મેળવવા માટે સત્તા પક્ષ હોય કે પછી વિરોધી પક્ષ, કોણ ક્યારે પલટો મારે છે એ જાણી શકાતું નથી. ગત શનિવારના રોજ ધાનેરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ જગલબેન ઠાકોરનું નિધન થતાં પ્રમુખના બાકી રહેલા સમય માટે ચૂંટણી જાહેર થઈ હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના 12 સદસ્યો વચ્ચે પ્રમુખની નિમણૂક કરવાની હતી. ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા કહેતા આવ્યા છે કે ભારતીય જનતા પાર્ટી પક્ષ નથી પણ પરિવાર છે. જો કે આ પરિવારમાં પ્રમુખની ચૂંટણીને લઈ બે ભાગ થઈ ગયા હતા, જેમાં સરખા મત મળતા ચિઠ્ઠીમાંથી કિરણબેન સોનીનું નામ નીકળ્યું હતું. પ્રમુખ બન્યા પછી આજે કિરણબેન સોનીએ વિધિવિધાન સાથે નગરપાલિકાના પ્રમુખનો ચાર્જ સંભાળ્યો હતો. નવા પ્રમુખને શુભેચ્છાઓ પાઠવવા માટે કોંગ્રેસ પક્ષ સહિત ધાનેરાના આગેવાનો આવી પહોંચ્યા હતા. આજે ફરી એ જ દ્રશ્ય જોવા મળ્યું હતું, જેમાં તમામ આગેવાનો હાજર રહ્યા હતા. જો કે જેનો ખેસ ગળામાં હતો એ જ પક્ષના નેતાઓની હાજરી આજે પણ જોવા મળી ન હતી. આ વાત ગત શનિવારના રોજ બનાસકાંઠા જિલ્લા પ્રમુખ દ્વારા નોટિસ આપતા સાબિત થઈ છે. ભારતીય જનતા પાર્ટીના 6 જિલ્લા સદસ્યોએ મેન્ડેટનો અનાદાર કરતા ખુલાસા માટે 3 દિવસ આપવામાં આવ્યા છે. નોટિસમાં જણાવવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કલમ પર જીત મેળવ્યા છતાં કોંગ્રેસ પક્ષ સાથે મિલીભગત કરી ભાજપને નુકસાન થાય તેવું કાર્ય થયું છે. 3 દિવસમાં આ મામલે ખુલાસો આપવા માટે પાલમપુરથી 6 સદસ્યોને તેડું આવ્યું છે. જો આજે નગરપાલિકાના પ્રમુખ કિરણબેન સોની સાથે અન્ય 5 સદસ્યો એકબીજાને શુભેચ્છાઓ પાઠવી નગરના વિકાસ માટેની વાત કરી છે. આગામી સમય દરમિયાન ભારતીય જનતા પાર્ટી તરફથી શું નિર્ણય લેવાય છે તેના પર સૌની નજર ટકી રહી છે.